મિત્રો, નાનપણ શૈક્ષણિક સંકુલમાં આપનું હાર્દિક સ્વાગત છે। આજે હું તમને ધોરણ 8 સામાજિક વિજ્ઞાન વિષય ભણાવવાની છું। તો દરેક વિદ્યાર્થી મિત્ર પોતાનું સામાજિક વિજ્ઞાનનું પાઠ્યપુસ્તક ખોલી લેશે, જેમાં આપણે પાઠ 7 આધુનિક ભારતમાં કલા એના વિશે અભ્યાસ કરીએ છીએ। આજે આપણે એમાં થોડું આગળ વધવાનું છે, તો દરેક વિદ્યાર્થી પાઠ 7 ખોલશે, આધુનિક ભારતમાં કલા। પાઠ 7 આધુનિક ભારતમાં કલા। કલાના બે પ્રકારો આપણે જોયું તો કે દ્રશ્ય કલા અને પ્રદર્શિત કલા, જેમાં આપણે દ્રશ્ય કલાની શરૂઆત કરી હતી। ચિત્રકલાનો અભ્યાસ આપણે કરીએ છીએ। નેક્સ્ટ વિડીયોમાં આપણે ચિત્રકલાનો ઇતિહાસ આપણે અગાઉ વાત કરી હતી કે કોઈ પણ વસ્તુ કે સમય કે ઘટના ઉપર વધારે સમય પસાર થઈ જાય ત્યાર પછી એ ઘટનાને ભૂતકાળમાં બનેલી ઘટનાઓ કહેવાય। દાખલા તરીકે આપણે 26મી જાન્યુઆરી 2001માં ધરતીકંપ આવ્યો, એનો આપણે ભૂતકાળ કરી નાખ્યું। આપણે આવ્યો નથી, અત્યારે નથી, એટલે કે વર્તમાન કે ભૂતકાળ છે। ભૂતકાળ એ કેટલો 21-22 વર્ષ થયો, તો કે ઘટના ઉપર સમય પસાર થઈ ગયો એટલા માટે એને ભૂતકાળમાં બનેલી ઘટનાઓ કહેવાય છે, જે ઇતિહાસ તરીકે ઓળખાય છે। હવે તો આપણા પુસ્તકોમાં પણ છપાવા લાગ્યું છે કે 26મી જાન્યુઆરી 2001નો ભૂકંપ, ધરતીકંપ। ચાલો આજે આપણે એમાં થોડું આગળ વધવાનું છે। ચિત્રકલાની પદ્ધતિ, ઘણી બીજી એવી પદ્ધતિઓમાં ચિત્રો દોરાયા છે, એ પદ્ધતિ વિશે આપણે અભ્યાસ કરવાનો છે। પદ્ધતિ ભારતીય ચિત્ર શૈલીમાં મુખ્યત્વે ગુફા ચિત્ર શૈલી, જેમાં આદિમાનવે દોરેલા ચિત્રનો તથા ઈસવીસનની 9મી સદી સુધીના અજંતા ઇલોરા જેવી ગુફાઓના ચિત્રનો સમાવેશ થાય છે। ગુફા ચિત્ર અગાઉ આપણે વાત કરી હતી કે ગુફાની જે દિવાલો હોય તેમાં રામાયણ અને મહાભારત જે બે મહાકાવ્ય છે એનું ચિત્ર દ્વારા પ્રદર્શન એટલે કે પ્રદર્શિત થયેલું હતું। એમ ભારતીય ચિત્ર શૈલીમાં મુખ્યત્વે ગુફા ચિત્ર શૈલીઓ, જેમાં આદિમાનવે દોરેલા ચિત્રો અથવા તો ઈસવીસનની 9મી સદી સુધી અજંતા અને ઇલોરાની જે ગુફા ચિત્ર છે એ ચિત્રનો સમાવેશ થાય છે। બીજી શૈલીમાં શિલાચિત્ર, શિલા એટલે પથ્થર, રોક, પેઇન્ટિંગ એટલે ચિત્ર, શિલાચિત્ર જેને ઇંગ્લિશમાં રોક પેઇન્ટિંગ નો સમાવેશ થાય છે। મુખ્યત્વે તો કે ગુફા ચિત્ર શૈલી કે જે આદિમાનવે દોરેલા ચિત્ર અને અજંતા અને ઇલોરાની ગુફા ચિત્ર જે 9મી સદી સુધીમાં નિર્માણ પામ્યા હતા તે। બીજા નંબર પર તો કે રોક પેઇન્ટિંગ એટલે કે શિલાચિત્ર જેનો સમાવેશ થાય છે, જેમાં શિલાઓ પર ચિત્રની પરંપરાઓ જોવા મળે છે। શિલા એટલે કેટલીક પ્રાચીન ચિત્ર શૈલીઓમાં હિન્દુ, બૌદ્ધ અને જૈન ચિત્ર શૈલીનો સમાવેશ થાય છે। જો અમુક ચિત્ર એવા કે જે ધર્મ પ્રદર્શિત કરતા, જેમ કે હિન્દુ ધર્મ, બૌદ્ધ ધર્મ, જૈન ધર્મ, આ ચિત્રકલામાં આ 3 ધર્મની શૈલીનો પણ સમાવેશ થાય છે, જેમાં જે તે ધર્મના ચિત્ર શૈલીના કેન્દ્ર સ્થાને હોય છે અને તે ચિત્ર ધર્મ સ્થાનોની દિવાલો પર સુશોભિત કરવામાં આવ્યા હોય છે।
દાખલા તરીકે હિન્દુ ધર્મ જે પ્રદર્શિત કરતું હોય એવું ચિત્ર, કે બૌદ્ધ ધર્મ કે જૈન ધર્મ, એ જે ચિત્ર એ ધર્મને પ્રદર્શિત કરતા હોય એ સમય દરમિયાન, એટલે કે એ ચિત્ર ધર્મના જે ધર્મસ્થાન, દાખલા તરીકે હિન્દુ ધર્મનું ધર્મસ્થાન કયું કહેવાય તો કે મંદિર. મંદિરમાં પણ એ ચિત્ર શૈલી દિવાલ ઉપર પેઇન્ટ કરેલી, એટલે કે દોરેલી હોય છે, જેના દ્વારા એ ધર્મને પ્રદર્શિત કરે છે. જેમાં જે તે ધર્મ ચિત્ર શૈલીના કેન્દ્ર સ્થાને હોય છે અને તે ચિત્ર ધર્મસ્થાનોની દિવાલ ઉપર સુશોભિત રીતે પેઇન્ટ કરવામાં આવ્યા હોય છે. ચિત્રના કેન્દ્રમાં જે તે ધર્મના ધર્મગ્રંથો પણ રહેલા હોય છે. જો દરેક ધર્મને ધર્મગ્રંથ અલગ હોય, જેમ કે હિન્દુનો ભાગવત, ભગવદ્ ગીતા એ આપણો ધર્મગ્રંથ છે, એવી રીતે દરેક ધર્મને અલગ અલગ ધર્મગ્રંથો આપવામાં આવ્યા છે. ભારતના કેટલાક વિશિષ્ટ પ્રદેશોમાં ભીત પર દોરાતા ચિત્રને ભીત ચિત્રશૈલી તેમજ તહેવારોના સમયે આંગણામાં કે ભોંયતળિયે કરવામાં આવતી રંગોળીઓ અથવા સુશોભન કલા પણ અગત્યની ચિત્રશૈલી ગણાય છે. કેટલાક વિશિષ્ટ પ્રદેશો, એટલે કે વિસ્તારોમાં વિશિષ્ટ ચિત્ર, ભીત ઉપર દોરવામાં આવેલા ચિત્ર. પછી ઘણી વખત એવું પણ બને કે આપણે અમુક તહેવાર હોય, અમુક પ્રસંગ હોય, ભોંયતળિયે એટલે આંગણામાં, આપણા ફળિયામાં આપણે રંગોળીઓ દોરીએ છીએ, જેમ કે દિવાળીના તહેવાર. પછી બહુ પહેલાના સમયમાં જ્યારે લગ્ન પ્રસંગ હોય ને ત્યારે પણ ફળિયામાં રંગોળીઓ દોરતા. અત્યારે આપણે નવી રીત અપનાવી લીધી છે. પગલા પાડવા આવે ત્યારે ડેકોરેશન કરે છે ફૂલથી, એ પણ એક ચિત્રશૈલીની જ ડિઝાઇન છે, હાથ છે, આવડત છે, એનો પણ કલામાં સમાવેશ થાય છે. ભારતના કેટલાક વિશિષ્ટ પ્રદેશોમાં ભીત ઉપર દોરાતા ચિત્ર એ ભીત ચિત્ર તેમજ તહેવારોના સમયે આંગણામાં કે ભોંયતળિયે, એટલે કે જમીન ઉપર કરવામાં આવતી રંગોળી અથવા સુશોભન એ પણ અગત્યની ચિત્રશૈલી ગણાય છે. જેમાં હિન્દુ ધર્મ, બૌદ્ધ ધર્મ અને જૈન ધર્મની હસ્તગત સામગ્રીને પૂરક બનતા ચિત્રની એક લઘુચિત્રકલા શૈલી પણ વિકસિત થઈ હતી. આ ત્રણ ધર્મનું ભેગું, હિન્દુ ધર્મ, બૌદ્ધ ધર્મ અને જૈન ધર્મ, એ પોતાના ધર્મને પ્રદર્શિત કરવું એવું હસ્તપ્રત, એટલે કે હાથેથી બનાવેલા ચિત્રોનું નાની એવી લઘુકથા, એટલે કે ડાયરીઓ બનાવવા અને તેનો વિકાસ કરવામાં આવ્યો છે. તે હસ્તપ્રતોમાં અને ગ્રંથોમાં જોવા મળે છે. આ સિવાય કાપડ પર પણ ચિત્રની છાપ ઉપસાવી કાપડ ચિત્ર શૈલીનો પણ વિકાસ થયો છે. આ હાથથી દોરેલા દિવાલ પર, ભોંયતળિયે, એવી રીતે અમુક ચિત્ર એને જે કાપડ ઉપર દોરી હાથ ઉપસાઈ, એટલે કે છાપ દોરેલી છે, એ કાપડ ચિત્ર શૈલીનો પણ અહીં વિકાસ થયો છે. આધુનિક સમયમાં ઓઇલ પેઇન્ટિંગ, સ્પ્રે પેઇન્ટિંગ તેમજ કેનવાસ પેઇન્ટિંગ જેવી શૈલીઓ પણ વિકસી છે, જેમાં બહુરંગી પરિમાણીય, એટલે કે મલ્ટી કલર ડાયમેન્શન જોવા મળે છે. પેઇન્ટિંગ અત્યારે આપણે કહીએ છીએ ગમે તે કાંઈ હોય ને, ગ્લાસ પેઇન્ટિંગ, એટલે કે ગ્લાસ ઉપર દોરાતું ચિત્ર, એમ ત્યારે તો કે સ્પ્રે પેઇન્ટિંગ, કેનવાસ પેઇન્ટિંગ અને ઓઇલ પેઇન્ટિંગનો સમાવેશ થતો હતો, જેમાં બહુરંગીય પરિમાણીય, એટલે કે એક કરતાં વધારે કલર રંગનો સમાવેશ થયો હોય તેને બહુરંગીય પરિમાણીય કહેવાય છે. ત્યાર પછીનો મુદ્દો છે વિભિન્ન ચિત્ર શૈલી. જે આપણે અગાઉ વાત કરી કે અમુક ધર્મના, અમુક જ્ઞાતિઓ
ચિત્રમાં તફાવત, ચિત્ર શૈલીઓમાં પણ તફાવત હતો, જેમાં આપણે આજે વિવિધ ચિત્ર શૈલી એટલે કે અલગ અલગ પ્રકારની ચિત્ર શૈલીઓ એટલે કે ચિત્રકલાઓનો અભ્યાસ કરવાનો છે. ભારતની ચિત્ર શૈલી સમયની સાથે બદલાતી રહી છે. જેમ જેમ આપણે કપડામાં પણ ફેશન આવે કે પહેલાના સમયમાં કેવા પહેરતા, અત્યારે કેવા પહેરે છે, નાના કેવા પહેરે, મોટા કેવા પહેરે, એવી રીતે આ ચિત્રમાં પણ સમય અનુસાર બદલાવ એટલે પરિવર્તન થતું જાય છે. મોટે ભાગે જુદા જુદા રાજવંશોએ શૈલીઓ સાથે જોડાયેલા છે. રાજાના સમયમાં બનેલા ચિત્રો એ સમયની જે ચિત્રકલા હોય એને પ્રદર્શિત કરતા હતા. ભારતીય ચિત્ર શૈલીને જે તે સમય અને તેના પ્રાદેશિક સ્થાન પરથી ઓળખવામાં આવે છે. પ્રદેશ, એનો વિસ્તાર, એના આધારે એ ચિત્ર શૈલીને ઓળખવામાં આવે છે. એના આધારે એ કયા સમયનું છે, કયા પ્રદેશનું છે, એટલે એ ચિત્ર કયા રાજાના સમયમાં બન્યું હોય તેની પરખ થઈ શકે છે. આ ચિત્ર શૈલીઓમાંથી કેટલીક અગત્યની ચિત્ર શૈલીઓની આપણે ચર્ચા કરીશું. જેમ કીધું, અલગ અલગ રાજાના સમયમાં ચિત્રમાં શોખીન, અગાઉ આપણે વાત કરી હતી કે ગુપ્ત સામ્રાજ્યની મુઘલ કાળ, જે બાબર, હુમાયુન, અકબર અને જહાંગીરની મુઘલ સામ્રાજ્યના રાજાઓ હતા, એને ચિત્રકલાનો ખૂબ શોખ હતો. એટલા માટે કહેવાય છે કે મુઘલ કાળ દરમિયાન ચિત્રકલાનો ખૂબ વિકાસ થયો છે. એમ આપણે વિભિન્ન શૈલીઓનો આપણે અભ્યાસ કરવાનો છે, જેમાં પહેલો મુદ્દો છે પાલ શૈલી. પાલ રાજાઓ એ એક રાજાનો સમય છે. પાલ રાજા, જેના રાજાના નામની પાછળ પાલ આવતું. પાલ રાજાઓના આશ્રય તળે એટલે કે એ જ્યાં રહેતા હતા તે જગ્યાએ બંગાળ, બિહાર, નેપાળ અને તિબેટ સુધી વિસ્તરેલ ચિત્ર શૈલીને પાલ શૈલીના નામે ઓળખવામાં આવે છે. બંગાળ, બિહાર, નેપાળ અને તિબેટ સુધી વિસ્તરેલી જે ચિત્ર શૈલીઓ છે તેને પાલ શૈલીમાં સમાવિષ્ટ કરવામાં આવે છે. આ ચિત્ર શૈલીનો મુખ્ય વિષય મહાયાન બૌદ્ધ સંપ્રદાય રહ્યો છે, એટલે કે બૌદ્ધ ધર્મના ચિત્રો છે. અગાઉ આપણે વાત કરી હતી કે હિન્દુ ધર્મના, જૈન ધર્મના અને બૌદ્ધ ધર્મના જે ચિત્રો છે એને પોતાના ધર્મગ્રંથોની સાથે સંકળાવી અને એના જે ધર્મસ્થાનો છે તેની દિવાલો ઉપર સુશોભિત એટલે કે દોરવામાં આવેલા છે. એમ આ પાલ શૈલી છે એ બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલ છે. તેમાં જાતક કથાઓ અને બોધિસત્વના ચિત્રો છે. જે જાત જાતની કથાઓ, ઇતિહાસની આપણે દરેક વસ્તુની સચોટ માહિતી નથી, અમુક પછી આપણે કથાઓ ચિત્ર જોઈ અને નક્કી કરીએ છીએ. જાતક કથાઓ અને બોધિસત્વના ચિત્રનો જેમાં સમાવેશ થાય છે. આ શૈલીના ચિત્રવાળી કેટલીક હિન્દુ હસ્તપ્રતો પણ મળી આવી છે. જો પાલ શૈલીની જે ચિત્ર શૈલી હતી એમાં હિન્દુ ધર્મના પણ અમુક હસ્તપ્રતો મળી આવ્યા છે. આ ચિત્ર પોથીની અંદર રચાયેલા હોય તેથી લઘુચિત્ર પ્રકારના છે. પોથી, ચિત્રબુક આપણે એને ચિત્રકલા કહે છે, એનું અમુક સ્થાન કે એની સાઇઝ ફિક્સ હોય છે. એને જોઈએ એટલો વિસ્તાર મળતો
નથી. એટલે એ લઘુ ચિત્ર પ્રકારના ચિત્ર કહેવાય છે. જો પાલ ચિત્ર શૈલીના ચિત્રનો આપણને બાજુના પેજ ઉપર એટલે કે પેજ નંબર 47 ઉપર નમૂનો આપવામાં આવેલો છે. એને જોતા લખી પેલું ચિત્ર જોતા ડિસાઈડ કરી શકાય છે કે એમાં કાંઈ લખાણ કરેલું, બીજું ચિત્ર અને ત્રીજા ચિત્રમાં પણ કંઈક લખાણ હોય તેવું દેખાય છે. આ દરેક ચિત્ર એ પાલ શૈલીના ચિત્ર છે. ત્યાર પછીનો મુદ્દો છે જૈન શૈલી. જેમ પાલ શૈલીમાં હિન્દુ ધર્મના અને બૌદ્ધ સંપ્રદાયના ચિત્રો મળી આવ્યા એવી રીતે જૈન શૈલીમાં પણ જે બાજુના ચિત્ર આપેલા છે એ દોરવામાં અને બનાવવામાં આવેલા છે. ગુજરાત, રાજસ્થાન અને માળવાના પ્રદેશોમાં 12મી સદીથી આ શૈલીનો વિકાસ થયો. પાલ શૈલીનો વિકાસ તકીએ બંગાળ, બિહાર, નેપાળ અને તિબેટ એ વિસ્તાર સુધી વિસ્તરેલી જે ચિત્ર શૈલીઓ હતી એને પાલ ચિત્ર શૈલી કહેવાય. જ્યારે જૈનમાં તો કે ગુજરાત, રાજસ્થાન અને માળવાનો જે પ્રદેશ છે એ પ્રદેશના ચિત્રનો સમાવેશ જૈન ચિત્ર શૈલીમાં કરવામાં આવે છે. ગુજરાત, રાજસ્થાન અને માળવાના પ્રદેશોમાં જે 12મી સદીથી આ શૈલીનો વિકાસ થયો. અત્યારે આપણે 21મી સદી ચાલે છે. આ ચિત્રનો વિકાસ ક્યારે થયો તો કે 12મી સદીમાં. તે તાળપત્ર અને હસ્તપ્રતો પર આલેખાયેલા લઘુચિત્રો છે. તાળપત્ર, તાળ નામના વૃક્ષની છાલનો જે ઉપયોગ અંતરછાલનો ઉપયોગ કરીને બનાવાતા પત્રોને તાળપત્ર કહેવાય. તાળ નામના વૃક્ષની જે અંતરછાલનો ઉપયોગ કરી અને જે પત્ર બનાવાતા એને તાળપત્ર કહેવાય. તાળપત્ર અને હસ્તપ્રતો પર આલેખાયેલા એટલે કે દોરાયેલા આ લઘુ ચિત્ર એટલે કે નાના ચિત્ર છે. આ ચિત્રમાં મુખ્યત્વે જૈન ધર્મ કેન્દ્ર સ્થાને રહ્યો છે. જૈન શૈલી હોવાથી એના મુખ્ય કેન્દ્ર સ્થાને જૈન ધર્મ રહ્યો છે. અગાઉ જે આપણે પાલ શૈલી હતી તેમાં બૌદ્ધ ધર્મ અને હિન્દુ ધર્મ અને અમુક હસ્તપ્રતો કે ચિત્રો મળ્યા હતા. જ્યારે આ જૈન ધર્મની અંદર જૈન ધર્મને કેન્દ્ર સ્થાને રાખવામાં આવેલું છે. જેના ધર્મના કલ્પસૂત્ર, કાલકાચાર્ય કથા અને કથાસરિત સાગર વગેરે ગ્રંથોમાં આ શૈલીના લઘુચિત્રો મૂકવામાં આવેલા છે. જે જૈન ધર્મના ગ્રંથો છે કલ્પસૂત્ર, કાલકાચાર્ય તથા કથાસરિત સાગર, આ જે એના ધર્મ ગ્રંથો છે તેમાં આ ચિત્રો મૂકવામાં આવેલા છે. ગુજરાતમાં જૈન શૈલીના ચિત્રો વિશેષ મળ્યા હોય તેને ગુજરાત શૈલી પણ કહેવામાં આવે છે. આ જૈન ધર્મના જૈન શૈલીના જે ચિત્રો ગુજરાતમાંથી મળ્યા હોય તેને ગુજરાત શૈલી પણ કહેવાય છે. બાજુમાં જે ચિત્ર આપેલું છે તે જૈન શૈલીનું ચિત્ર છે. ત્યાર પછીનો મુદ્દો છે રજપૂત શૈલી. રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં રજપૂત રાજાઓના આશ્રય નીચે 10મી થી 16મી સદી દરમિયાન આ શૈલી પ્રચલિત થઈ હતી. આશ્રય એટલે સહાયથી, મદદથી. આપણે ઘણી વખત એવું સાંભળ્યું હોય કે અમે તમારા આશ્રય, તમારી શરણે આવ્યા છીએ, તમે અમને મદદ કરો. એમ રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં રજપૂત રાજાઓના આશ્રય નીચે એટલે કે મદદથી 10મી થી 16મી સદી
પ્રખ્યાત થઈ. તેમાં લઘુચિત્ર અને વૃત્તચિત્રનો સમાવેશ થાય છે. રજપૂત શૈલી જે રજપૂત રાજાઓના આશ્રયની છે. 10મી થી 16મી સદીની અંદર જે ચિત્રનો વિકાસ થયો એ સમય દરમિયાન આ ચિત્રો પ્રચલિત થયા એટલે કે પ્રખ્યાત થયા હતા, જેમાં લઘુચિત્ર અને વૃત્તચિત્ર એટલે કે દિવાલ પર દોરેલા ચિત્રનો સમાવેશ થાય છે. રાજાઓ પરંપરાગત ચિત્રકારોને આશ્રય આપતા હોવાથી રજપૂત રાજાઓનું જીવન તેમના રીત રિવાજો, પહેરવેશ, ઉત્સવો કે રજપૂત ચિત્ર શૈલીના કેન્દ્રમાં રહ્યા છે. વંશ પરંપરાગત પેઢી દર પેઢી એ ચિત્રકારોને આશ્રય એટલે કે પોતાની મદદ આપતા હતા. તેથી એ ચિત્રમાં રજપૂત રાજાઓના જીવન, એના રીત રિવાજો, એનો પહેરવેશ, કેવા કપડાં પહેરતા, એના ઉત્સવો એ રજપૂત શૈલીના કેન્દ્રમાં એટલે કે મુખ્ય સ્થાને રહ્યા છે. રાધા કૃષ્ણ, કૃષ્ણ ભક્તિ, રાસલીલા અને રાજસ્થાની લોકજીવન તેના કેન્દ્રમાં રહ્યા છે. રાજસ્થાનના બુંદી, કિશનગઢ, બિકાનેર અને જોધપુરમાં પણ આ શૈલીનો વિકાસ થયો હોવાથી તે રાજસ્થાન શૈલી તરીકે પણ ઓળખાય છે. આ શૈલીનો વિકાસ એટલે કે રજપૂત શૈલીનો વિકાસ રાજસ્થાનના બુંદી, કિશનગઢ, બિકાનેર અને જોધપુરમાં થયો હોવાથી આ શૈલીને રાજસ્થાની શૈલી તરીકે પણ ઓળખવામાં આવે છે. બાજુમાં જે ચિત્ર આપેલું છે તે રજપૂત શૈલીનું ચિત્ર છે. ત્યાર પછીનો નવો મુદ્દો છે મુઘલ શૈલી, જેનો અભ્યાસ આપણે નેક્સ્ટ વિડીયોમાં કરશું. આજના વિડીયોમાં બસ અહીં સુધી. અસ્તુ. જય હિન્દ.